નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કોરોનાની મહામારી વચ્ચે સર્જાયેલી લોકડાઉન પરિસ્થિતિમાં તક્ષશિલા વિદ્યાલય બાયડના ઓનલાઈન ડિસ્ટન્સ લર્નિંગ કાર્યક્રમમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 9માં વિજ્ઞાન વિષયમાં પ્રકરણ 14, એનું નામ છે નૈસર્ગિક સ્ત્રોતો, આજે આપણે નવા ચેપ્ટરની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો ચેપ્ટર 14 એનું નામ છે નૈસર્ગિક સ્ત્રોતો. હવે નૈસર્ગિક, નૈસર્ગિક નો મીનિંગ થાય કુદરતી, બરોબર છે? નૈસર્ગિક સ્ત્રોતો એટલે કે કુદરતી સ્ત્રોતો. નૈસર્ગિક સ્ત્રોતો એવા કયા કયા છે? તો જેમ કે જંગલો છે, બરોબર, જમીન છે, હવા છે, પાણી છે, બરોબર, નદીઓ છે, વિવિધ પ્રકારના સરોવર, તળાવ, બરોબર. તો આ એક સ્ત્રોતો કેવા છે? તો નૈસર્ગિક સ્ત્રોતો છે, બરોબર છે? અને આ સ્ત્રોતો વિશે જ આપણે આ ચેપ્ટરની અંદર અભ્યાસ કરવાના છીએ. મિત્રો, આ ચેપ્ટરની અંદર આપણે પાણી કે જે અદ્ભુત પ્રવાહી છે એના વિશે આપણે સમજવું છે, જલાવરણ શું છે એના વિશે આપણે સમજવું છે, વાયુ પ્રદૂષણ એના વિશે આપણે સમજવું છે, બરોબર, જમીનનું પ્રદૂષણ એના વિશે આપણે સમજવું છે, સાથે વાતાવરણની અંદર કેટલાક ચક્ર ચાલે છે, નાઇટ્રોજન ચક્ર, ઓક્સિજન ચક્ર, કાર્બન ચક્ર એના વિશે સમજવું છે, અને ઓઝોન સ્તર, આ બધા મુદ્દા વિશે આપણે આ ચેપ્ટરની અંદર અભ્યાસ કરવાના છીએ, બરોબર છે? તો જોઈએ, આપણે શરૂઆતની પ્રસ્તાવનાની વાત કરીએ. તો પ્રસ્તાવનાની વાત કરતા પહેલા કે ભાઈ, પૃથ્વી એક એવો ગ્રહ છે કે જ્યાં જીવન આવેલું છે, મતલબ જ્યાં જીવ સૃષ્ટિ છે, બરોબર છે? પૃથ્વી એક એવો ગ્રહ છે કે જ્યાં જીવન આવેલું છે, જ્યાં જીવ સૃષ્ટિ છે. અને આ પૃથ્વી પરનું જીવન એ ઘણા બધા પરિબળો ઉપર આધારિત છે, જુદા જુદા પરિબળો ઉપર આધારિત છે. પ્રકાશ, ભેજ, તાપમાન, આબોહવા, બરોબર. તો આ બધા પરિબળો ઉપર જીવન આપણું આધારિત છે, બરોબર છે? પૃથ્વી એક એવો ગ્રહ છે કે જ્યાં જીવન આવેલું છે, અને પૃથ્વી પરનું જીવન એ ઘણા બધા પરિબળો ઉપર આધારિત છે. સાથે આપણે એ પણ જાણીએ છીએ કે જીવન જીવવા માટે વધારે માત્રામાં પાણી, તાપમાન, આહાર અથવા તો ખોરાકની પણ જરૂરિયાત હોય છે, બરોબર. આપણું જીવન, બરોબર, આપણું શરીર ટકાવી રાખવા માટે, જીવન જીવવા માટે વધારે માત્રામાં પાણી, તાપમાન અથવા તો પ્રકાશ, બરોબર, અને આહાર અથવા તો ખોરાકની જરૂરિયાત હોય છે. પૃથ્વી પર આવેલા આ બધા જ પ્રકારના સજીવોની મૂળભૂત આવશ્યકતાઓની પૂર્તિ કરવા માટે આપણે સૂર્યમાંથી ઉર્જા અને પૃથ્વી પર આવેલા સ્ત્રોતોની આવશ્યકતા રહેલી છે, બરોબર. કે ભાઈ, પૃથ્વી પર આવેલા જે બધા સજીવો છે એ બધા સજીવોની મૂળભૂત આવશ્યકતાઓ, જરૂરી આવશ્યકતાઓની પૂર્તિ કરવા માટે સૂર્યમાંથી જે ઊર્જા મળે છે એ સૂર્ય ઊર્જા અને પૃથ્વી પર આવેલા જે સ્ત્રોતો છે એ સ્ત્રોતોની જરૂર પડે છે, બરોબર છે? તો આ આપણે એક પ્રસ્તાવના વિશે સમજ્યા. પ્રસ્તાવનામાં શું સમજ્યા? તો પહેલું આપણે એ સમજ્યા કે પૃથ્વી એક એવો ગ્રહ છે કે જ્યાં જીવન આવેલું છે, પૃથ્વી પરનું જીવન એ ઘણા બધા પરિબળો પર આધારિત છે. સાથે આપણે એ પણ જાણીએ છીએ કે જીવન જીવવા માટે વધારે માત્રામાં પાણી, તાપમાન અને આહાર અથવા તો ખોરાકની જરૂરિયાત હોય છે. સાથે પૃથ્વી પર આવેલા બધા જ સજીવોની મૂળભૂત આવશ્યકતાઓની પૂર્તિ કરવા માટે, જરૂરી જે આવશ્યકતાઓ છે એની પૂર્તિ કરવા માટે આપણે સૂર્યમાંથી ઉર્જા અને પૃથ્વી પર આવેલા સ્ત્રોતોની જરૂર પડે છે, બરોબર છે? તો આપણે શરૂઆતથી પ્રસ્તાવના વિશે સમજ્યા. હવે આપણે એ સમજવું છે કે પૃથ્વી પર કયા કયા સ્ત્રોતો આવેલા છે, બરોબર છે? તો પૃથ્વી પર ભૂમિ, પાણી તેમજ હવાનો સ્ત્રોત આવેલો છે, એટલે કે જમીનનો સ્ત્રોત છે, પાણીનો સ્ત્રોત છે અને હવાનો સ્ત્રોત છે. અને આ ત્રણ સ્ત્રોત એ મૂળભૂત પ્રાથમિક સ્ત્રોત છે, બરોબર, કે જેની આપણને જરૂર પડે, બરોબર. પાણી, તો પાણી વગર પણ આપણે ચાલે નહીં. સાથે હવા, તો હવા વગર તો આપણે એક સેકન્ડ પણ ચાલે નહીં. અને તમને ખબર છે કે હવાની અંદર ઘણા બધા વાયુઓ છે, બરોબર. અને એમાંય સૌથી વધારે આપણે કયા વાયુની જરૂર પડે છે? તો કે ઓક્સિજન વાયુની. અને એનું પ્રમાણ એ વાતાવરણની અંદર, હવાની અંદર કેટલું છે? તો 21%, બરોબર. તો પૃથ્વી પર ત્રણ એ આપણા મુખ્ય સ્ત્રોતો છે. ભૂમિ, પાણી અને હવા એ પૃથ્વી પરના મુખ્ય સ્ત્રોત છે, બરોબર છે? સાથે પૃથ્વીના જે સૌથી બહારનું જે કવચ છે, કવચ એટલે કે સૌથી બહારનું જે આવરણ છે, જેને આપણે શું કહીએ છીએ? મૃદાવરણ કહીએ છીએ, બરોબર. તો આ એક મૃદાવરણની વ્યાખ્યા, બરોબર, કે ભાઈ પૃથ્વીનું સૌથી બહારના જે કવચને આપણે મૃદાવરણ તરીકે ઓળખીએ છીએ, બરોબર છે?
સાથી પૃથ્વીના 75% એટલે કે 75% ભાગ ઉપર શું છે પાણી છે 75% ભાગ ઉપર પાણી છે અને એ પાણી શાના રૂપમાં રહેલું છે ભૂગર્ભીય પાણીના રૂપમાં રહેલું છે ભૂગર્ભીય પાણી એટલે કે પૃથ્વીના પેટાળાની અંદર સંગ્રહાયેલું પાણી બરોબર જમીનની અંદર સંગ્રહાયેલું પાણી જેને આપણે શું કહીએ છીએ ભૂગર્ભીય જળ અથવા તો ભૂગર્ભીય પાણી કહીએ છીએ બરોબર છે તો પૃથ્વીના 75% ભાગ પર પાણી છે અને એ પાણી ભૂગર્ભીય પાણીના સ્વરૂપમાં આવેલ છે અને એને આપણે જલાવરણ તરીકે ઓળખીએ છીએ તો બીજો આવરણ કયું છે જલાવરણ કે પૃથ્વીના 75% ભાગ પર પાણી છે એ પાણી ભૂગર્ભીય પાણીના રૂપમાં રહેલું છે જેને આપણે જલાવરણ તરીકે ઓળખીએ છીએ બરોબર છે સાથે હવા કે વાયુ કે જે સમગ્ર પૃથ્વીને આખી પૃથ્વીને કામળા કે ચાદરની જેમ ટાંકતી રહે છે બરોબર હવા અથવા તો વાયુ કે જે સમગ્ર પૃથ્વીને કામળા કે ચાદરની જેમ ટાંકતી રહે છે જેને આપણે વાતાવરણ કે વાયુ આવરણ કહીએ છીએ બરોબર તો આ વાતાવરણની વ્યાખ્યા કે હવા અથવા તો વાયુ કે જે પૃથ્વીને સમગ્ર પૃથ્વીને કામળા કે ચાદરની જેમ ઢાંકતી રહે છે જેને વાતાવરણ કહીએ છીએ તો કેટલા આવરણ છે ત્રણ પહેલું મૃદાવરણ બીજું જલાવરણ અને ત્રીજું છે વાતાવરણ બરોબર છે અને જીવંત પદાર્થો ત્યાં જોવા મળે છે જ્યાં આ ત્રણેય આવરણ આવેલા હોય બરોબર જીવંત પદાર્થો મતલબ જીવ સૃષ્ટિ ત્યાં જ આવેલી હોય જ્યાં આ ત્રણેય આવરણ એટલે કયા આવરણ મૃદાવરણ જલાવરણ અને વાતાવરણ બરોબર તો મૃદાવરણ જલાવરણ અને વાતાવરણ જ્યાં આ ત્રણેય આવરણ આવેલા હોય ત્યાં જ જીવંત પદાર્થો અથવા તો જીવ સૃષ્ટિ જોવા મળે છે સાથે જીવનને આશ્રય આપવા વાળા પૃથ્વીના આ ગાઢ આવરણો એટલે કે વાતાવરણ મૃદાવરણ તેમજ જલાવરણ એ એકબીજામાં ભળી જઈને જીવનની સંભાવના શક્ય બનાવે છે બરોબર છે જીવનને આશ્રય આપવા વાળા પૃથ્વીના જે આવરણો છે જેમ કે વાતાવરણ મૃદાવરણ અને જલાવરણ કે જે એકબીજામાં શું થઈ જાય છે ભળી જાય છે અને જીવનની સંભાવના શક્ય બનાવે છે જેને આપણે જીવાવરણના નામે ઓળખીએ છીએ તો ચોથું એક આવરણ કયું છે જીવાવરણ બરોબર છે તો જીવાવરણની વ્યાખ્યા શું કે વાતાવરણ મૃદાવરણ અને જલાવરણ એકબીજામાં ભળી જાય અને જે જીવનની સંભાવના શક્ય બનાવે જેને આપણે જીવાવરણના નામે ઓળખીએ છીએ બરોબર તો પૃથ્વી પર કેટલા આવરણ આવેલા છે ચાર એક પહેલું મૃદાવરણ બીજું જલાવરણ ત્રીજું વાતાવરણ અને ચોથું જીવાવરણ બરોબર તો સજીવ બરોબર એ જીવાવરણનો જૈવિક ઘટક છે કેવો ઘટક છે જૈવિક બરોબર સજીવ એક એવું છે બરોબર સજીવ એક પ્રકાર એવો ઘટક છે કે જે જીવાવરણનો કેવો ઘટક છે જૈવિક ઘટક છે જ્યારે વાયુ જળ જમીન એ જીવાવરણના કેવા ઘટકો છે નિર્જીવ ઘટકો છે કેમ કારણ કે સજીવ એક એવો ઘટક છે કે જે બધી ક્રિયાઓ કરી શકે છે બરોબર છે જ્યારે વાયુ જળ અને જમીન એવા એ જીવાવરણના કેવા ઘટકો છે નિર્જીવ ઘટકો છે બરોબર છે તો આ આપણે પૃથ્વી પર સ્ત્રોતો કયા કયા આવેલા છે એના વિશે આપણે સમજ્યા પહેલું આપણે એ સમજ્યા કે ભાઈ પૃથ્વી પર મુખ્ય ત્રણ સ્ત્રોત છે ભૂમિ પાણી અને હવા બીજું આપણે એ સમજ્યા પૃથ્વીના સૌથી બહારના કવચને મૃદાવરણ કહીએ ત્રીજું આપણે એ ભણ્યા 75% ભાગ ઉપર પૃથ્વીના 75% ભાગ ઉપર પાણી છે અને એ ભૂગર્ભીય પાણીના રૂપમાં આવેલ છે તેથી એને આપણે જલાવરણ કહીએ છીએ એના પછી આપણે એ સમજ્યા કે હવા કે વાયુ કે જે સમગ્ર પૃથ્વીને કામળા કે ચાદરની જેમ ટાંકતી રહે છે તેને વાતાવરણ કે વાયુ આવરણ કહીએ છીએ એના પછી આપણે એ સમજ્યા કે જીવન પદાર્થો ત્યાં જોવા મળે જ્યાં ત્રણેય આવરણો હોય એટલે કે મૃદાવરણ જલાવરણ અને વાતાવરણ ત્રણેય આવરણ જ્યાં હોય ત્યાં જ જીવ સૃષ્ટિ અથવા તો જીવન પદાર્થો જોવા મળે છે એના પછી આપણે એ સમજ્યા કે જીવનને આશ્રય આપવા વાળા પૃથ્વીના આ ગાઢ આવરણો એટલે કે વાતાવરણ મૃદાવરણ અને જલાવરણ એકબીજામાં ભળી જાય અને જીવાવરણના નામે અને એકબીજામાં ભળી જાય અને જીવનની સંભાવના શક્ય બનાવે છે જેને જીવાવરણના નામે ઓળખીએ છીએ સાથે સજીવ એ જીવાવરણનો જૈવિક ઘટક છે જ્યારે વાયુ જળ જમીન એ જીવાવરણના નિર્જીવ ઘટકો છે બરોબર છે તો યાદ રાખજો પૃથ્વી પર આવરણો કયા કયા કેટલા છે બરોબર ઓકે પાઠ્યપુસ્તકના પેજ નંબર 189 નંબરના પેજ ઉપર તમને આપેલું છે ત્યાંથી તમે વાંચી લેજો સમજી લેજો બરોબર અને હવે આપણે આના પ્રશ્નો વિશે ચર્ચા કરી લઈએ બરોબર તો જો હવે આના પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરી લઈએ તો પહેલો પ્રશ્ન છે અહીંયા
કે પૃથ્વી પર કયા ત્રણ સ્ત્રોતો મુખ્ય છે? તો પૃથ્વી પર ભૂમિ, પાણી અને હવા આ ત્રણ સ્ત્રોતો મુખ્ય છે. બરોબર છે? પૃથ્વી પર કયા ત્રણ સ્ત્રોતો મુખ્ય છે? તો ભૂમિ, પાણી અને હવા. બીજો પ્રશ્ન છે, પૃથ્વીના કેટલા ટકા ભાગ પર પાણી આવેલું છે? તો પૃથ્વીના 75% ભાગ 75% 75% ભાગ ઉપર શું આવેલું છે? પાણી આવેલું છે. મૃદામરણ એટલે શું? તો પૃથ્વીના સૌથી બહારના આવરણને, સૌથી બહારના કવચને આપણે શું કહીએ છીએ? મૃદામરણ કહીએ છીએ. ચોથો પ્રશ્ન છે, જલાવરણ એટલે શું? તો પૃથ્વીના 75% ભાગ ઉપર પાણી આવેલું છે અને એ પાણી એ ભૂગર્ભીય પાણીના રૂપમાં રહેલું છે, જેને આપણે જલાવરણ કહીએ છીએ. બરોબર છે? પછી પાંચમો પ્રશ્ન છે, વાતાવરણ એટલે શું? તો હવા કે વાયુ કે જે સમગ્ર પૃથ્વીને કામળા કે ચાદરની જેમ ઢાંકતી રહે છે, જેને વાતાવરણ કહે છે. પછીનો પ્રશ્ન છે, જીવાવરણ એટલે શું? તો જલાવરણ, મૃદાવરણ અને વાતાવરણ એકબીજામાં ભળી અને જીવનની સંભાવના શક્ય બનાવે છે, જેને આપણે જીવાવરણના નામે ઓળખીએ છીએ. બરોબર છે? જીવાવરણ એટલે શું? તો મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણ એકબીજામાં ભળી જાય અને જીવનની સંભાવના શક્ય બનાવે છે, જેને આપણે જીવાવરણ કહીએ છીએ. સાથે એના પછીનો પ્રશ્ન છે, જીવાવરણનો જૈવિક ઘટક કયો છે? તો જીવાવરણનો જૈવિક ઘટક એ સજીવ છે. બરોબર છે? હમણાં જ આપણે થોડી વાર પહેલા આપણે સમજ્યા. બરોબર? પછીનો પ્રશ્ન છે, જીવાવરણનો અજૈવિક ઘટક કયો છે? તો જીવાવરણનો અજૈવિક ઘટક વાયુ, જળ અને જમીન એ જીવાવરણનો અજૈવિક ઘટક છે. બરોબર છે? તો આ આપણે એક પ્રસ્તાવના અને પૃથ્વી બીજી આપણે થિયરી એ સમજ્યા, પૃથ્વી પર કયા કયા સ્ત્રોતો છે, બંને થિયરી સમજ્યા અને બંને થિયરીના 8 પ્રશ્નો અહીંયા આપણે ચર્ચા કરી, મૌખિક ચર્ચા કરી. બરોબર? તમારે હોમવર્કની અંદર આ 8 પ્રશ્નો છે, ચોપડાની અંદર પ્રશ્ન લખીને એના તમારે જવાબ લખવાના છે. બરોબર છે? ઓકે. અને આના પછીના નેક્સ્ટ લેક્ચરમાં આપણે નવા ટોપિક સાથે, નવા મુદ્દા સાથે મળીશું. થેન્ક યુ.